बाद जसपुरनी केनाल में बे युवान डूब्या। सेल्फी लेवाना चक्कर में एक नो पग लपसो, बीजो पण बचावा जता डूब्यो। हाल बंने की शोधखोळ चालू। सूरत में 1 फेब्रुआरी थी एचएसआरपी फरजियात, नियमनु पालन नहीं थाय तो पुलिस अने आरटीओ की दंडात्मक कार्यवाही। हजू 10 लाख वाहनों में प्लेट फिट न करायानु आव्यु बाहर। कच्छना भचाउना लुणवा गाम नजीकनी केनाल में गाबड़ा, बे मोटा गाबड़ा पड़ता खेतर में फरी वळ्या पाणी। हल्की गुणवत्ता अने केनाल में भ्रष्टाचार नो खेडूतोनो आरोप। अमदावाद में पुलिस की 20 टीम साथ ट्राफिक ड्राइव, जेसीपी एडिशनल सीपी और 4 डीसीपी जोड़ाशे। एएमसी की टीम की ट्राफिक ड्राइव में लेवाशे मदद। राज्य में सी प्लेन काम ऑगस्ट सुधी में थशे पूर्ण, अन्य राज्यों शहर साथ कनेक्टिविटी की कामगिरी ऑगस्ट सुधी में थशे पूरी। अमदावाद की ओझानी फ्लाइट 13 फेब्रुआरी शुरू थशे। हार्दिक पांड्या केएल राहुल ने बीसीसीआई की राहत, बन्ने पर बीसीसीआई प्रतिबंध हटाव्यो, अस्थायी रूप से हटावायो प्रतिबंध। इसरोए कर्यु कलाम सेट और माइक्रोसेट आनु सफल प्रक्षेपण। पीएसएलवी रॉकेट साथ विद्यार्थियों द्वारा तैयार सेटेलाइट मफत में कर्यो लॉन्च, प्रधानमंत्री मोदी पाठवी शुभेच्छा। नमस्कार, स्पीड न्यूज साथ हूं छु नुपुर। समाचारों पर नजर करिए। राज्य में सी प्लेन की शुरुआत ने लेने हवे नवी जाहरात कराई छे, जेमा उड़ान योजना हेठ रीजनल एर कनेक्टिविटी थी स्टेच्यू ऑफ यूनिटी थी सूरत उपरांत साबरमती रिवरफ्रंट थी पालीताणा शेत्रुंजी डेम सुधीन सी प्लेन काम ऑगस्ट सुधी में पूरु करने लक्ष्यांक नक्की कराय। गुजरात और अन्य राज्यों में शहर की कनेक्टिविटी बीजा 13 रूट पर फ्लाइट शुरू करने की कामगिरी ऑगस्ट 2019 सुधी पूरी करने की जाहरात कराई है। राज्यों नागरिक और उड्डयन मंत्री भूपेन्द्रसिंह चुड़ासमाए जाहरात की है। उपरांत अमदावाद ओझार एट्ले कि नासिक की फ्लाइट 13 फेब्रुआरी थी शुरू थे, जेन भाड़ू 2060 नक्की करायु। पासना आगेवान गोपाल इटालिया सामे एक वीडियो वायरल करवाना आरोपसर विद्यानगर पुलिस स्टेशन में फरियाद कराई थी, जेने लईने विद्यानगर पुलिस सूरत थी गोपाल इटालिया ना घरे थी तेनी धरपकड़ करी आ वीडियो तेनो सामे आव्यो छे। अमदावादनी जसपुर केनाल में सेल्फी ना चक्कर में बे युवकों डूब्या। एक युवक डूबी रह्यो हतो त्यारे बीजो तेने बचावा गयो अने बन्ने जीव गुमाव्यो। केनाल में डूबेला युवकों की शोधखोळ करवामां आवी रही छे। हाल फायर ब्रिगेड और एनडीआरएफ की टीम की मदद लेवामां आवी रही छे। केनाल में बोट उतारी तपास शुरू कराई छे। तपास में मृतक प्रीत आद्रोजा और धर्मेन कासुंद्रा मूल मोरबी होवानुं सामे आव्युं छे। बने युवानो उवारसदनी कॉलेज में अभ्यास करता हता। बाळकोना प्रिय एवा छोटा भीम हवे स्वच्छताना पाठ भणावशे। छोटा भीमने स्वच्छता अभियान ब्रांड एम्बेसेडर बनाववामां आव्यो छे। हसता रमता ते स्वच्छतानी समझ आपशे। छोटा भीम स्वच्छ भारत नो आर्मी मैन बनशे। छोटा भीम स्वच्छ भारत नी एक मोबाइल एप तैयार कराई छे, जेमा प्रधानमंत्री मोदी साथे छोटा भीम देखाय छे। बोर्डनी परीक्षा ने लईने शिक्षण विभागे जाहेरनामुं बहार पाड्युं छे, जे मुजब कोई पेपर लीक करशे तो पोलीस केस थशे। साथे आगामी 3 परीक्षा पण नहीं आपवा देवामां आवे। बेदरकारी बदल स्थळ संचालक अने सुपरवाइजर विरुद्ध पण कार्यवाही थशे। 1 फेब्रुआरी सुभाष ब्रिज आरटीओ की कचेरी स्थल बदलाई रही है, जेने लईने उम्मीदवार वाहन चालको हवेथी लायसेंस सहित कामगीरी माटे हिमालय एलांजा बिल्डिंग में जवू पड़े। हाल आरटीओ 2 वर्ष की मुदत माटे भाड़े राखेल मकान में 1 मसनो 11 लाख रूपया जेटलो खर्च कर। सुभाष ब्रिज आरटीओ कचेरी छेल्ला 30 वर्ष की कोईपण जातनु रिपेरिंग काम कर नहोतुं आव्युं, जेना कारणे ठेर ठेर छत जर्जरित थई गई हती अने बिल्डिंग में समारकाम करवानी ताती जरूरियात हती। अगाउ पण अन्य जोखमो अने छत पड़वाना बनावो आरटीओ में बनी चुक्या छे। सूरत में 1 फेब्रुआरी थी एचएसआरपी फरजियात थई जशे अने हजु सुधी 10 लाख वाहनों में हाई सिक्योरिटी प्लेट फिट करवामां आवी नथी। 2 व्हीलर ने 100 रूपया, 3 व्हीलर ने 200 रूपया तो मोटा वाहनों ने 300 થી 500 રૂપિયા નો દંડ ફટકારવામાં આવશે। અમદાવાદમાં મેગા ટ્રાફિક ડ્રાઈવ યોજાશે। આ ટ્રાફિક ડ્રાઈવમાં 20 ટીમ જોડાશે, જેમાં ટીમમાં જીસીપી એડિશનલ ડીસીપી અને 4 ડીસીપી જોડાશે। तो ट्राफिक ड्राइव में 5 ACP, 10 PI, 40 PSI तेमज अन्य पुलिस कर्मीओ पण जोड़ाशे अने एएमसी की टीम पण ट्राफिक ड्राइव में जोड़ाशे।
અરવલ્લીમાં વહેલી સવારથી ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે ઠંડીમાં પણ વધારો થયો છે। ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઊંચી છે, વાહન ચાલકોને હાલાકી પડી રહી છે। જયંતી ભાનુશાળી હત્યા કેસમાં સંડોવાયેલ રાહુલ નીતિનની પૂછપરછ કરવામાં આવી હતી અને બંને આરોપીને ભચાઉ કોર્ટમાં હવે રજૂ કરવામાં આવશે। બંને આરોપીને મધરાત્રે 2 વાગ્યા સુધી તપાસ કરાઈ હતી। રાહુલ નીતિને બપોરે 3 વાગ્યા સુધીમાં કોર્ટ સમક્ષ રજૂ કરાશે। એસઆઈટી બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડની માંગ કરશે। જયંતિ ભાનુશાળીની હત્યાને લઈને મોટો ખુલાસો થયો છે। મનીષા ગોસ્વામી અને છબીલ પટેલે જ જયંતિ ભાનુશાળીની હત્યા કરાવી છે, તો હત્યાના ષડયંત્રમાં સુરજીત ભાવ પણ સામેલ હોવાનું સામે આવ્યું। જયંતિ ભાનુશાળીની હત્યામાં છબીલ પટેલની સીધી સંડોવણી સામે આવી। છબીલ પટેલના ફાર્મ હાઉસમાં શાર્પ શૂટર રોકાયા હોવાનું સામે આવ્યું છે। તો ભાનુશાળીની હત્યા કરનાર શાર્પ શૂટર હજુ પણ પોલીસ પકડથી દૂર છે। પોલીસે હત્યાને લઈને 2 લોકોની ધરપકડ કરી છે। જયંતિ ભાનુશાળીની હત્યા પુણેની ગેંગે કરી હોવાનું સામે આવ્યું છે। મનીષા ગોસ્વામીએ સોપારી આપી હોવાનો પણ ખુલાસો થયો છે। લાંબા સમયથી મનીષા અને જયંતિ ભાનુશાળી વચ્ચે માથાકૂટ ચાલી રહી હતી। જયંતિ ભાનુશાળી હત્યાકાંડના આરોપીઓની એક સાથે તસવીર પણ સામે આવી છે। તસવીરમાં આરોપી છબીલ પટેલ અને સુરજીત ભાવ સહિત અન્ય 2 આરોપી પણ છે, જો કે 4 આરોપી હાલ પોલીસથી દૂર છે। જયંતિ ભાનુશાળી હત્યા કેસ મામલે મુખ્યમંત્રી રૂપાણીએ કહ્યું, સમગ્ર મામલે સરકાર ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે। હત્યાના જવાબદાર કોઈપણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં, જો કે છબીલ પટેલ અંગે જવાબ આપવાનું મુખ્યમંત્રીએ ટાળ્યું। જયંતિ ભાનુશાળીના ભાઈ શંભુ ભાનુશાળીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે અમે પોલીસની કામગીરીથી ખુશ છીએ, આરોપીઓ જલ્દીથી પકડાય તેવી આશા પણ તેમણે વ્યક્ત કરી। ભૂમાફિયાઓની પોલીસ સાથેની દાદાગીરીનો વીડિયો વાયરલ થયો છે। ગેરકાયદે ચાલતા રેતી ખનનને લઈ પોલીસ રેડ કરવા ગઈ હતી, જ્યાં પોલીસને કાર્યવાહી ન કરવાનું કહેવામાં આવ્યું, તેનો આ વીડિયો વાયરલ। રાજકોટના મનહરપુર ગામમાંથી વધુ એક બોગસ તબીબ ઝડપાયો છે। રાજકોટ એસઓજીએ પ્રકાશ વ્યાસ નામના બોગસ તબીબની ધરપકડ કરી છે। પ્રકાશ વ્યાસ તબીબી ડિગ્રી વિના સારવાર આપતો હતો। પોલીસે તેની પાસેથી અલગ અલગ દવા, ઇન્જેક્શન સહિત કુલ 5,300નો મોટા માલ જપ્ત કર્યો છે। બોગસ બિલિંગ માટે જીએસટી વિભાગ હરકતમાં આવ્યું છે। સુરતમાં વીરા સલાહકાર અને વકીલની ધરપકડ બાદ હવે વધુ 100 કેસમાં તપાસ કરાશે। આરોપીઓ એન્ટ્રી રિટર્ન બતાવી ટેક્સ ક્રેડિટ મેળવતા હતા। વડોદરામાં પતિએ પત્નીની હત્યા કરી ભાયલી વિસ્તારમાં સીઝન પ્રાઇમ અપાર્ટમેન્ટમાં પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યા કરી। ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી। વડોદરા નજીક આવેલી સોજન ઇન્ડસ્ટ્રીમાં થયેલી કોપર ચોરીનો ભી દાખલે ઉકેલાયો છે। બોરા ગામડી બસ સ્ટોપ પાસે વાહન ચેકિંગ દરમિયાન ચોરાયેલ માલને સગીવેગે કરતા વરણામા પોલીસના હાથે મુદ્દામાલ સાથે 3 શખ્સ ઝડપાયા। કુલ મુદ્દામાલ 11,05,500નું જપ્ત કરાયો છે અને કંપનીમાં ચોરી કરનાર સુરતની પ્રમોદ ઉર્ફે કાલા બિહારીની ગેંગના નામનો પણ ઉલ્લેખ આરોપીઓએ કર્યો છે। હજુ પણ 6ની ધરપકડ થાય તેવી શક્યતા છે। વરણામા પોલીસે ગુનો રજીસ્ટર કરી વધુ તપાસ હાથ ધરી છે। વડોદરાના માંજલપુરમાં પાટીદાર ચોકડી પાસે મહિલા લૂંટાઈ। અહીં લૂંટારૂએ મહિલાના આંખમાં મરચાની ભૂકી નાખી અને મહિલા જે દવાખાનામાંથી કામ કરીને પોતાના ઘરે પાછી ફરી રહી હતી ત્યારે લૂંટારૂઓ 15,000 રૂપિયા ભરેલું પર્સ લઈને રફુ ચક્કર થઈ ગયા। સુરતના કીમ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી 7,676 દારૂની બોટલ ઝડપી પાડી છે। મોનિટરિંગ સેલે એક આરોપીની ધરપકડ કરી છે। 3 આરોપી ફરાર છે, ત્યારે પોલીસે કુલ 10,11,000નો મુદ્દા માલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે। રાજકોટ રૂરલ એસીબી પોલીસે પડધરી હાઈવે પરથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી ટ્રક ઝડપી પાડી અને સંતરાની આડમાં દારૂ લાવવામાં આવતો હતો ત્યારે 6,116 નંગ વિદેશી દારૂની બોટલ જપ્ત કરાઈ છે। પોલીસે 20,37,000નો દારૂ તેમજ એક ટ્રક મળી કુલ 35,41,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે। પોલીસે 3 આરોપીની ધરપકડ કરી છે।
સુરતમાં હોમિયોપેથિક દવા પીવડાવતા બાળકનું મોત નિપજ્યું છે. ચાર દિવસ પહેલા બાળકને દવા પીવડાવાઈ હતી, ત્યારબાદ બાળકની તબિયત લથડી અને બાદમાં બાળકનું મોત થયું. પરિવારજનોએ સ્મિમેર હોસ્પિટલમાં હોબાળો કર્યો અને મૃતદેહ સ્વીકારવાનો પણ ઇન્કાર કર્યો છે. એનઆઈની ટીમે ફ્લાય ઇન્સાનિયત ફાઉન્ડેશનની સુરત ઓફિસમાં તપાસ હાથ ધરી. આ પહેલા વલસાડ, યુપી, રાજસ્થાન, દિલ્હી અને કેરળમાં પણ તપાસ કરાઈ હતી. એનઆઈએ તપાસમાં મહત્વના દસ્તાવેજ જપ્ત કર્યા છે, જેમાં દુબઈ કનેક્શન સહિતના દસ્તાવેજ પણ મળી આવ્યા. એનઆઈએ તપાસમાં ત્રણ વિદેશી સીમકાર્ડ સહિત 26 સીમકાર્ડ જપ્ત કર્યા છે, જ્યારે 23 મોબાઈલ, 5 મેમરી કાર્ડ, 1 કોમ્પેક્ટ ડિસ્ક, 5 હાર્ડ ડિસ્ક, 1 પેન ડ્રાઈવ, 1 ડીવીઆર, 1 સીપીયુ, 8 પાસપોર્ટ, ફોરેન કાર્ડ, 9 ડેબિટ કાર્ડ, 1 લેપટોપ અને 21 લાખ રોકડ જપ્ત કરાયા છે. તો 2 કિલો સોનાના દાગીના પણ કબજે કરવામાં આવ્યા છે. એનઆઈએની તપાસમાં ત્યાં સુધી 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં રાધાકૃષ્ણ માર્કેટના વેપારીઓ સાથે જીએસટીના એન્ટ્રી કરનાર એકાઉન્ટન્ટે ઠગાઈ કરી. એકાઉન્ટન્ટે વિવિધ બેંક એકાઉન્ટમાં 96 લાખની એન્ટ્રી બતાવી હતી. એન્ટ્રી રિવર્સ કરવાનો વિશ્વાસ પણ આપવામાં આવ્યો હતો, ત્યારે હાલ તો સલાબતપુર પોલીસે બંને એકાઉન્ટન્ટ મુકેશ મેઘવાલ અને મિતેશ શાહ સામે ગુનો નોંધ્યો છે. દાહોદના ઝાલોદમાં આવેલ પીપળીયા ગામે ચૂંટણીની અદાવતમાં ઘાસ સળગાવી લૂંટ કરવામાં આવી. મોડી રાત્રે સરપંચની ચૂંટણીમાં જીતેલ ઉમેદવારે હારેલા ઉમેદવારના ઘર પાસે ઘાસ સળગાવ્યું. આ દરમિયાન ઘરમાં રહેલી 1 કિલો ચાંદીના દાગીનાની પણ લૂંટ ચલાવાઈ. પોલીસે 29 લોકો સામે ધાડ, લૂંટ અને હુલ્લડનો ગુનો દાખલ કર્યો છે. રાજકોટમાં પડધરીમાં જીરુનો પાક નિષ્ફળ જતા ખેડૂતે આપઘાત કર્યો છે. ખેડૂતે કેરોસીન છાંટી આત્મવિલોપન કરી જીવન ટૂંકાવ્યું. જોકે ખેડૂતને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું, તે દરમિયાન તેનું મોત થયું. સુરતના લીંબાયત વિસ્તારમાં માથાભારે શખ્સોની દાદાગીરી સામે આવી છે. કેટલાક માથાભારે શખ્સોએ એક મહિલા પર હુમલો કર્યો, જેમાં ગંભીર ઇજાગ્રસ્ત મહિલાજને સારવાર માટે સ્મિમેર હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ તરફ પાછળમાં એક યુવકને કેટલાક શખ્સોએ હાથ બાંધી ઢોર માર માર્યો. એટલું જ નહીં, યુવકને જમીન પર ખસેડવામાં આવ્યો. સોશિયલ મીડિયા પર સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. પાસ કન્વીનર હાર્દિક પટેલના આગામી 26 અને 27 જાન્યુઆરીના રોજ લગ્ન થવાના છે, ત્યારે હાર્દિકના લગ્ન પહેલા જ લગ્ન ગીતો ગવાયા. સુરતના યોગી ચોક ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ હતી અને લગ્ન ગીતો ગાયા. પીપલી કાંડના કારણે રદ થયેલ લોકરક્ષક દળ પરીક્ષા 6 જાન્યુઆરી યોજાઈ હતી, ત્યારે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં પરિણામ જાહેર થશે. પરિણામ જાહેર થયા બાદ ઉમેદવારોને સુધારા અરજી માટેનો સમય અપાશે. તેર ફેબ્રુઆરીથી અમદાવાદ નાસિક ફ્લાઇટ પ્રારંભ થવા જઈ રહી છે, ત્યારે રીજનલ એર કનેક્ટિવિટી સ્કીમ મુજબ અનેક સેવાનો પ્રારંભ થશે. અમદાવાદથી નાસિકની હવાઈ મુસાફરીનું ભાડું 2060 રૂપિયા નક્કી કરાયું છે. વડોદરામાં મધમાખીઓના કારણે લગ્ન પ્રસંગમાં આફત સર્જાઈ. વાઘોડિયાના કમલાનગરમાં મોસાળું તેડવા જતા 20 લોકો પર મધમાખીઓએ હુમલો કર્યો હતો. મધમાખીઓના હુમલાથી લોકોમાં નાસભાગ મચી ગઈ હતી અને મધમાખી કરડવાના કારણે 4 લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યા. બેન્ડબાજાના શોર અને ફટાકડાના ધુમાડાના કારણે મધમાખીઓ છંછેડાઈ હતી. સુરત પોલીસ કમિશનરે શહેરની જનતાને અપીલ કરી છે. રાત્રે 10 વાગ્યા પછી ડીજે ન વગાડવા ચેતવણી આપી છે. બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ અને વૃદ્ધ દર્દીઓને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરે શંકર ચૌધરી સાથેની મુલાકાત પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે શંકર ચૌધરી સાથેની મુલાકાતની મને જાણ નહોતી અને આ એક સામાજિક મુલાકાત હતી, જે કોઈ રાજકીય મુલાકાત નહોતી. પ્રેમ, સદભાવના, એકતાના સંદેશ માટે એકતા યાત્રા નીકળ્યાની પણ અલ્પેશે વાત કરી. ભારતમાલા કોરિડોર પ્રોજેક્ટ અંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ મોટું નિવેદન આપ્યું, જેમાં તેમણે ભારતમાલા પ્રોજેક્ટના પ્રાથમિક ઓર્ડરને સસ્પેન્ડ કર્યો છે અને જણાવ્યું કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, કોઈની મરજી વિના જમીન નહીં લેવામાં આવે. મુખ્યમંત્રી રૂપાણી મોટું નિવેદન આપી ચૂક્યા છે. આ બાબતે ખેડૂતોના વિરોધ બાદ ભારતમાલા પ્રોજેક્ટ હાલ પૂરતો સ્થગિત કરાયો છે. 18 ફેબ્રુઆરીથી ગાંધીનગરમાં વિધાનસભાના ટૂંકા સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. 18મી તારીખે રાજ્યપાલના સંબોધનથી વિધાનસભાના સત્રનો પ્રારંભ થશે. ત્યારબાદ નાયબ મુખ્યમંત્રી અને નાણામંત્રી નીતિન પટેલ 19મી ફેબ્રુઆરીએ લેખાનુદાન બજેટ રજૂ કરશે. આ સિવાય વિધાનસભામાં 20 અને 21 ફેબ્રુઆરીએ 2 બેઠક મળશે. બેઠક બાદ 21 તારીખે જ લેખાનુદાન બજેટને ગૃહમાં મતદાન માટે મૂકવામાં આવશે. સમગ્ર સત્ર દરમિયાન 7 જેટલા સરકારી વિધેયક રજૂ કરાશે અને 18 ફેબ્રુઆરીથી શરૂ થતું સત્ર 22 ફેબ્રુઆરીએ પૂરું થશે.
बनासकांठाना डीसामां सिटी सर्वेनी नवीन कचेरीना खातमुहूर्त कार्यक्रममां केबिनेट मंत्री दिलीप ठाकोरे हाजरी आपी खातमुहूर्त बाद सभानुं आयोजन करवामां आव्युं, जेमां खुर्शीओ खाली रही हती त्यारे खाली खुर्शीओ भेगी करवी पड़ी अने विद्यार्थीओने खाली खुर्शीमां बेसाडवानो वारो आव्यो। जो कि कार्यक्रम में पार्टी आंतरिक विभाग पर सामने आयो, जयरे अल्पेश ठाकुर भाजप में जोड़े कि नहीं अंगे सवाल पूछाय तो पार्टी विषय गणव्य शंकर चौधरी ने अल्पेश ठाकुर की मुलाकात ने समझी लेवा कहू। मुख्यमंत्री विजय रूपाणी डांगनी मुलाकाते हता, ज्यां सीएमनुं स्वागत करवामां आव्युं। आदिजाति विकास मंत्री रमन पाटकर अने धारासभ्य मंगल रावते स्वागत कर्युं। डांग जिल्लाना आहवा खाते अद्यतन सुविधा साथेना नवा जिल्ला सेवा सदननुं लोकार्पण सीएमना हस्ते करवामां आव्युं। मोरबी नगरपालिकानी टीपी कमिटीनी महत्वनी बैठक मळी हती। टीपी कमिटीना चेरमेन ने कलेक्टरनो पत्र न मळता बैठक बोलावामां आवी। नगरपालिकानी टीपी कमिटीए सर्वानुमते जिल्ला कलेक्टरने सुपरत करवानो ठराव कर्यो हतो। जूनागढ़ चोरवाड़ नगरपालिका की बैठक विपक्ष सभ्यों आए ते पहला पूरी थी जता सत्तापक्ष और विपक्ष आमने सामने आ गया। एटलू ज नहीं, आ मामलों वधु उग्र बनता झपाझपी दृश्यों सर्जाया।